विद्यार्थी मित्रों फरी एक बार स्वागत है तमारू भौतिक विज्ञान विडियो लेक्चरनी अंदर। दर विडियो लेक्चरनी जेम आ विडियो लेक्चर में पण आपणे पहेलाना विडियो लेक्चरनुं पुनरावर्तन करीने आगळ वधशुं। पहेलाना विडियो लेक्चरनी अंदर आपणे कूलम्बना नियमनुं सदिश स्वरूपे निरूपण अने तेना एमसीक्यूना पॉइंट जोई गया था। त्यारे मैं तमने कीधेलुं के तेना नियम उपरथी सूत्र અને જે દાખલાઓ આવે એની આપણે ગણતરી કરશું। આજે આપણે તેના નિયમ ઉપરથી એનસીઈઆરટીની બુકની અંદર ઉદાહરણ 1.4 અને 1.5 આપણે જોશું અને એ ઉપરાંત સ્વાધ્યાયના 1.1, 1.2 અને 1.3 આ ત્રણ દાખલા અને બે ઉદાહરણ છે એ આપણે આજના વિડીયો લેક્ચરની અંદર જોશું। તો શરૂઆત કરી આપણે ઉદાહરણ 1.4 થી। પહેલા રકમ જોઈ લઈ। બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું કુલમ્બિયન બળ અને બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ આ બંને બળ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં છે। બરાબર। તો કુલમ્બિયન બળનું સૂત્ર તમને ખબર છે કે Fe બરાબર 1/4πε0 E સ્ક્વેર Q1 Q2 upon R સ્ક્વેર। બરાબર। પરંતુ અહીંયા ઇલેક્ટ્રોન અને પ્રોટોન બંનેના વિદ્યુતભાર સમાન છે। આપણું સૂત્ર છે F બરાબર K Q1 Q2 upon R સ્ક્વેર। પરંતુ પ્રોટોન અને ઇલેક્ટ્રોન માટે બંનેના વિદ્યુતભાર સમાન છે એટલે પ્રોટોનનો વિદ્યુતભાર E થાય અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર E થાય। તો E ઇન્ટુ E એટલે શું થાય E સ્ક્વેર અને K બરાબર આપણે શું લેશું 1/4πε0। અહીંયા Q1 એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર E, Q2 એટલે પ્રોટોનનો વિદ્યુતભાર E, E ઇન્ટુ E એટલે E સ્ક્વેર છેદમાં R સ્ક્વેર। તમે જાણો પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંને એકબીજા ઉપર આકર્ષી બળ લગાડે અને મેં સદિશ સ્વરૂપે નિરૂપણ કર્યું ત્યારે કીધું હતું કે આકર્ષી બળનું મૂલ્ય ઋણ હોય। તો પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું વિદ્યુત બળ એટલે આકર્ષી બળ હોય એનું મૂલ્ય આપણે અહીંયા ઋણ લીધેલું છે। કેની જગ્યાએ 1/4πε0 અને વિદ્યુતભાર સમાન હોય એટલે E ઇન્ટુ E એટલે શું થાય E સ્ક્વેર છેદમાં R સ્ક્વેર। તો આ બે પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું આકર્ષી બળ છે। હવે રકમમાં એમ કીધું છે કે બે બિંદુવત વિદ્યુતભારો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ। બરાબર। પ્રોટોન અને ઇલેક્ટ્રોન છે બે વિજાતીય વિદ્યુત ભારો છે। તો જેમ વિદ્યુત બળ ઋણ થાય એમ ગુરુત્વાકર્ષી બળનું મૂલ્ય પણ શું હોય ઋણ। તો તમે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમમાં સૂત્ર જોઈ ગયા હતા G m1 m2 upon R સ્ક્વેર। m1ની જગ્યાએ ઇલેક્ટ્રોનનું દળ me અને m2ની જગ્યાએ પ્રોટોનનું દળ mp upon R સ્ક્વેર। પ્રોટોન અને ઇલેક્ટ્રોન વિજાતીય વિદ્યુતભાર હોવાથી વિદ્યુત બળની જેમ ગુરુત્વાકર્ષી બળનું મૂલ્ય પણ કેવું થશે ઋણ થશે। તમને ખબર છે કે ઇલેક્ટ્રોનનું દળ ચોપડીમાં આપેલું જ છે કે 9.1 × 10⁻31 પ્રોટોનનું દળ 1.67 × 10⁻27 ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર અને G એટલે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ। આ બધાના વેલ્યુ ટેક્સ્ટ બુકની અંદર અવેલેબલ જ છે જેની મેં અહીંયા નોંધ કરેલી છે। હવે આપણને એવું કીધું છે પહેલાં ઓલા સોલ્યુશનની અંદર ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષી બળ અને વિદ્યુત બળની સરખામણી કરો। તો જ્યારે કોઈ પણ વસ્તુની સરખામણી કરવાની હોય ત્યારે તમે જાણો છો ગણિતની અંદર ગુણોત્તર પ્રમાણનો નિયમ લાગુ પડે। તો આ બંને બળોનો આપણે ગુણોત્તર કરી અને તેની સરખામણી જોશું। તો વિદ્યુત બળ Fe અને ગુરુત્વાકર્ષી બળ Fg બંનેનો મેં અહીંયા ગુણોત્તર લીધેલો છે। ગુણોત્તર લેતા આ પદ આવે E સ્ક્વેરના છેદમાં G me mp। બરાબર। તો E બરાબર શું લેવાનું છે મારે અહીંયા મેં વેલ્યુ આપેલી 1.6 × 10⁻19 એનો સ્ક્વેર। G બરાબર 6.67 × 10⁻11 me અહીંયા me આપેલું છે mp ની વેલ્યુ આમાં મૂકી। આને સોલ્વ કરો એટલે એનો જવાબ આવે કેલ્ક્યુલેટર દરેક પાસે સારા હોય જ છે। કેલ્સીની અંદર એની ગણતરી કરો તો તેનો જવાબ આવશે 2.4 × 10⁻39। Fe upon Fg નો ગુણોત્તર કેટલો થયો 2.4 × 10⁻39। તો હવે Fg ને હું આ બાજુ લઈ જાઉં તો એમ કહી શકાય Fe બરાબર 2.4 × 10⁻39 Fg। તો આ સૂત્ર ઉપરથી શું કહી શકાય કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા વિદ્યુત બળ એ તેના ગુરુત્વાકર્ષી બળ કરતાં 2.4 × 10⁻39 જેટલું શું છે પ્રબળ છે। બરાબર। 2.4 × 10⁻39 જેટલું શું છે પ્રબળ છે। બરાબર। એવી જ રીતના બીજા સોલ્યુશનની અંદર આપણને એમ પૂછેલું કે ન્યુક્લિયસની અંદર કેન્દ્રમાં જે પ્રોટોન હોય પ્રોટોનના બે પરમાણુઓ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષી બળ ને વિદ્યુત બળની સરખામણી કરો। એટલે આ જ સૂત્ર પણ આ સૂત્રની અંદર દળ કોનું લેવાનું બે પ્રોટોનના પરમાણુનું। પ્રોટોનના પરમાણુનું દળ અહીંયા આપણે mp ધારેલું છે। તો
અને અહીંયા બીજું દળ છે એમઈ, 2 પ્રોટોનના પરમાણુ, એટલે એમઈની જગ્યાએ પાછું આપણે શું લેશું? એમપી. 2 પ્રોટોનના પરમાણુ માટે છે એટલે અહીંયા એમપી ગુણ્યા એમપી, એટલે અહીંયા શું થઈ જાય? એમપીનો વર્ગ, માસ ઓફ પ્રોટોનનો સ્ક્વેર. તો આ સૂત્ર કંઈક આવું થઈ જાય, ઈ સ્ક્વેરના છેદમાં જી એમપી સ્ક્વેર. ઈ એટલે શું લીધું મેં? ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર આપેલો છે 1.6 ગુણ્યા 10⁻19 ઘાત. જી બરાબર શું થાય? 6.67 ગુણ્યા 10⁻11 ઘાત, અને માસ ઓફ પ્રોટોન 1.67 ગુણ્યા 10⁻11 ઘાતનો વર્ગ. એનો તમે સોલ્વ કરો એટલે જવાબ આવે 1.3 ગુણ્યા 10⁻36 ઘાત. તો એફઈના છેદમાં એફજીનો ગુણોત્તર 1.3 ગુણ્યા 10⁻36 ઘાત થયું. તો એફજી આ બાજુ જતું રહે, તો એફઈ બરાબર શું થાય? 1.3 ગુણ્યા 10⁻36 ઘાત એફજી. તો આ સૂત્ર ઉપરથી શું કહી શકાય કે 2 પ્રોટોનના પરમાણુ વચ્ચે લાગતા વિદ્યુત બળ છે એ ગુરુત્વાકર્ષી બળ કરતાં 1.3 ગુણ્યા 10⁻36 ઘાત જેટલું વધારે છે. બરાબર? તમને ખબર છે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન એકબીજા ઉપર આકર્ષી બળ લગાડે અને 2 પ્રોટોનના પરમાણુ એકબીજા ઉપર અપાકર્ષી બળ લગાડે. તો 2 પ્રોટોન વચ્ચે લાગતું અપાકર્ષી બળ, બરાબર, એ ઇલેક્ટ્રોન 2 પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા આકર્ષી બળ કરતાં વધુ પ્રબળ છે. એમ કેમ કહી શકાય? તો તમે અહીંયા જોઈ શકો, આકર્ષી બળનું મૂલ્ય 2.4 ગુણ્યા 10⁻39 ઘાત જેટલું વધારે છે, અને અપાકર્ષી બળનું મૂલ્ય છે એ 1.3 ગુણ્યા 10 આ બંને મૂલ્યમાંથી કયું મૂલ્ય વધારે છે? તો કે આ આકર્ષી બળનું. તો એના ઉપરથી કહી શકાય કે 2 પ્રોટોન વચ્ચે લાગતું અપાકર્ષી બળ કરતાં, બરાબર, 2 પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું આકર્ષી બળ છે એ કેવું હશે? પ્રબળ હશે. આ પાર્ટ એનો સોલ્યુશન. આ દાખલો 4 માર્કની અંદર પૂછાઈ શકે, આટલું ગણો એટલે 2 માર્ક મળે. હવે બીજા પાર્ટની અંદર તમને એમ કીધેલું છે કે પરમાણુમાં 10⁻10 ઘાત મીટર જેટલા અંતર, 1 એંગસ્ટ્રોમ એટલે 10⁻10 ઘાત એંગસ્ટ્રોમ જેટલા અંતરે રહેલા પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું આકર્ષી બળ. તો આકર્ષી બળનું મૂલ્ય કેટલું? મૂલ્ય એટલે આને માનાંકમાં દર્શાવવાનું રહે, એટલે આને માનાંકમાં દર્શાવો એટલે આ માઇનસ નિશાની શું થઈ જાય? નીકળી જાય. આ જ સૂત્ર 2 પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા આકર્ષી બળનું આ જ સૂત્ર પણ મૂલ્ય માનાંકમાં દર્શાવવાનું હોય, એટલે માનાંકમાં દર્શાવો એટલે અહીંથી માઇનસ નિશાની શું થઈ જાય? નીકળી જાય. બરાબર? માઇનસ નિશાની કાઢી આ જ સૂત્ર, આ સૂત્રમાં જરૂરી કિંમત મૂકો, ઈ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર 1/4πε0. ε0નું વેલ્યુ આપણે છેલ્લા લેક્ચરમાં ચર્ચા કરી ગયા હતા, 8.85 ગુણ્યા 10⁻12 ઘાત થાય 4. પાઈ એટલે 3.14. ઈ સ્ક્વેર એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર 1.6 ગુણ્યા 10⁻19 ઘાત. અંતર આર, અહીંયા આર તમને આપેલું છે, કેટલું રકમમાં આપેલું છે? 10⁻10 ઘાત મીટર. તો આર સ્ક્વેર એટલે અહીંયા 10⁻10 ઘાતનો સ્ક્વેર લો, આનું સાદું રૂપ આપો એટલે જવાબ આવે 2.3 ગુણ્યા 10�8 ઘાત ન્યૂટન. તો 2 પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા આકર્ષી બળનું મૂલ્ય આપણે શોધ્યું 2.3 ગુણ્યા 10�8 ઘાત. બરાબર? તો આના પરથી આપણે પાર્ટ બીની અંદર આપણે એનું મૂલ્ય અને એના પ્રવેગ પણ શોધવાનું. તમને ખબર છે કે ઇલેક્ટ્રોન પરમાણુની કક્ષકની અંદર સ્થિર હોતો નથી, તે સતત ગતિમાં હોય છે. જ્યારે કોઈ પણ પદાર્થ ગતિ કરે ત્યારે તેના ઉપર લાગતું બળ ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી એફ બરાબર શું થાય? ma સૂત્ર ઉપરથી ઇલેક્ટ્રોન માટે એફઈ વિદ્યુત બળ, એમઈ એમની જગ્યાએ ઇલેક્ટ્રોનનું દળ એ. આના ઉપરથી હું એને સૂત્રનો કરતા બનાવું તો એમઈ છેદમાં જતું રહ્યું એફઈના છેદમાં એમઈ, એફઈના છેદમાં એમઈ. બરાબર? તો અહીંયા એફઈ એટલે અહીંયા આપણે વિદ્યુત બળનું મૂલ્ય શોધ્યું, પ્રોટોન અને ઇલેક્ટ્રોન વચ્ચે લાગતા આકર્ષી બળનું મૂલ્ય શોધ્યું 2.3 ગુણ્યા 10⁻8 ઘાત. અને એમઈ એટલે કેટલું થાય? માસ ઓફ ઇલેક્ટ્રોન. અહીંયા મેં દર્શાવેલું છે, ઉદાહરણમાં પણ આપેલું છે 9.1 ગુણ્યા 10⁻31 ઘાત. એને સોલ્વ કરો એટલે જવાબ આવે 2.4 ગુણ્યા 10⁻22 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. એવી જ રીતના પ્રોટોન માટે અહીંયા એપી થઈ જાય પ્રવેગ. પ્રોટોન માટે એફઈની જગ્યાએ એફઈ એમને, કારણ કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંને એકબીજા ઉપર એક સરખું જ પરમાણુના કેન્દ્રમાં બળ લગાડતો હોય. જેટલું બળ પ્રોટોન ઇલેક્ટ્રોન ઉપર લગાડે એટલું જ બળ ઇલેક્ટ્રોન પ્રોટોન, એટલે બળનું મૂલ્ય સમાન 2.3 ગુણ્યા 10⁻8 ઘાત. માસ ઓફ પ્રોટોન એ અલગ પડશે 1.67 ગુણ્યા 10⁻27 ઘાત. આને સોલ્વ કરો એટલે જવાબ આવે 1.4 ગુણ્યા 10⁻19 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. આમ જ્યારે આ ઉદાહરણની અંદર ગુરુત્વાકર્ષણ બળની અસર અવગણવામાં આવે તો તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રોન જ્યારે ગતિ કરતો હોય ત્યારે તે ગતિશીલ ઇલેક્ટ્રોનનો પ્રવેગ પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનના પ્રવેગ કરતાં કેવો હોય છે? વધારે હોય છે. બરાબર? તો આ ઉદાહરણની અંદર આ મુદ્દો આપણે ધ્યાનમાં રાખશું. હવે આપણે
હવે આપણે ઉદાહરણ 1.5 ચાર્જ જોયા પછી હવે આપણે આજે જોશું ઉદાહરણ 1.5. એની અંદર એક કોન્સેપ્ટ ક્લિયર કરવાની વાત છે કે નાયલોનની એક દોરી વડે બે વિદ્યુત ભારિત ગોળાને ગોળાઓ A અને B ને અવાહક સ્ટેન્ડ ઉપર લટકાવેલા છે. બરોબર. હવે બે વિદ્યુત ભાર રહિત ગોળાઓ C અને D ને તેના સંપર્કમાં લાવવાના છે. તો બળના મૂલ્યમાં પેલા નાયલોનની દોરી વડે A અને B ગોળાઓ 10 સેન્ટીમીટરના અંતરે છે. હવે બીજા બે વિદ્યુત ભાર રહિત ગોળાઓ એટલે કે જેમાં કોઈ વિદ્યુત ભાર છે નહીં તેવા ગોળાઓ C અને D A અને B ના સંપર્કમાં લાવો. તો બળના મૂલ્યમાં આ બે વચ્ચે શરૂઆતમાં બળ લાગતું હતું એના કરતાં હવે આ બે ગોળાઓને સંપર્કમાં લાવ્યા તો બળના મૂલ્યમાં શું ફેરફાર થાય છે એની આપણે ચર્ચા કરશું. બરોબર. શરૂઆતમાં બંને વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર છે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે અંતર 5 સેન્ટીમીટર થઈ જાય છે. બંને વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર છે અને પછી કેટલું થઈ જાય છે 5, એટલે અંતર અડધું થઈ જાય છે. તો હવે આપણે અગાઉ વિદ્યુત ભારનું પ્રેરણ જોઈ ગયા હતા કે વિદ્યુત ભારના પ્રેરણની અંદર બંને ગોળાઓ છે. બરોબર. એની અંદર એક ગોળો વિદ્યુત ભાર રહિત ગોળાને બીજા વિદ્યુત ભારિત અવાહક સળિયા વડે સંપર્કમાં લાવતા તેમાં વિદ્યુત ભારનું પ્રેરણ થાય છે. તો અહીંયા C અને D ગોળાઓને A અને B ના સંપર્કમાં લાવતા આની અંદર રહેલો વિદ્યુત ભારનું પ્રેરણ કેમાં થશે? A માં રહેલા વિદ્યુત ભારનું પ્રેરણ C માં થશે અને B માં રહેલા ગોળાની અંદર રહેલા વિદ્યુત ભારનું પ્રેરણ કેમાં થશે? D માં થશે. બરોબર. પ્રેરણ થાય એટલે અહીંયાથી અહીંયા અડધો વિદ્યુત ભાર જતો રહે, અડધો Q/2 જેટલો આમાં રહે, Q/2 જેટલો આમાં જતો રહે. એટલે બંને ગોળાઓ એકબીજાને શું કરશે? અપા કરશે, એટલે એકબીજાથી દૂર જતા રહેશે. એવી જ રીતના આની અંદર રહેલો વિદ્યુત ભાર આમાં અડધો જતો રહે એટલે બંને પાછા અપાકર્ષણથી છૂટા પડી જશે. હવે આ આકૃતિની અંદર પ્રેરણ થઈ ગયા બાદ એ ગોળાની અંદર વિદ્યુત ભાર પહેલા કરતા અડધો થઈ જશે અને બી ગોળાની અંદર રહેલો વિદ્યુત ભાર પહેલા કરતા કેટલો થઈ જશે? અડધો થઈ જશે. તો શરૂઆતમાં એ અને બી ગોળાઓ વચ્ચે લાગતું વિદ્યુત બળ F બરાબર Q1Q2/r², કુલમના નિયમનું સૂત્ર જ છે. બરોબર. હવે બી અને સી ગોળાના સંપર્કમાં લાવો તો Q1 અને Q2 બે કેવા થઈ જશે? અડધા. ત્યારે વિદ્યુત ભાર ધારો કે Q1' અને Q2' હોય તો Q1' નું મૂલ્ય મેં તમને કીધું હતું પહેલા કરતા કેવું થઈ જશે? અડધું, Q1/2. બરોબર. અને બીજા ગોળા ઉપર રહેલો વિદ્યુત ભાર Q2' એનું મૂલ્ય કેટલું થઈ જશે? બીજા ગોળા ઉપર અડધું થઈ જશે. બરોબર. Q2' છે Q2 કરતા કેટલું થઈ જશે? અડધું થઈ જશે. તો આ સૂત્રની અંદર Q1' Q2'/r', હવે એ બે વચ્ચેનું અંતર r' બરાબર કેટલું? પહેલા 10 સેન્ટીમીટર હતું, હવે 5 સેન્ટીમીટર એટલે અડધું થઈ ગયું. r' શું થઈ ગયું? r/2. 10 નું અડધું કરવું એટલે કેટલું થઈ જાય? 5 સેન્ટીમીટર જેટલું અડધું થઈ જાય. બરોબર. તો વિદ્યુત ભાર અડધો થઈ ગયો અને અંતરે કેવું થઈ ગયું? અડધું. તો આ સૂત્રની અંદર વિદ્યુત ભારનું અડધું મૂલ્ય અને અંતરનું અડધું મૂલ્ય મૂકવું એટલે Q1' બરાબર Q1/2 અને Q2' બરાબર Q2/2 મૂકવું. બરોબર. તો આ સૂત્રની અંદર આપણે r' બરાબર અંતર કેટલું થઈ ગયું? અડધું, r/2 મૂકવું આ સૂત્રમાં. તો Q1' બરાબર શું થઈ ગયું? Q1/2 અને Q2' બરાબર શું થઈ ગયું? Q2/2 / r/2. અંતર r' બરાબર કેટલું થઈ ગયું? r/2 એનો સ્ક્વેર. તો આ પદ આવી રીતના થાય કે Q1 Q2 2 ગુણ્યા 2 એટલે કેટલું થયું? 4. બરોબર. r/2 એટલે r²/4 એનો સ્ક્વેર કરવાનો એટલે r²/4. આ પદ ઉપર જાય, છેદનો છેદ અંશમાં એટલે 4/r². 4 કટ થઈ ગયા એટલે પદ શું થઈ ગયું? કે Q1 Q2/r². આનું મૂલ્ય સમીકરણ 1 ઉપરથી જો Fe થાય, અત્યારે બળ છે એ Fe' હતું એટલે Fe' બરાબર શું થયું? Fe જેટલું થયું. એટલે બળના મૂલ્યમાં કોઈ ફેરફાર થશે નહીં. આમ તમે કોઈ પણ વિદ્યુત ભારિત ગોળો છે એના સંપર્કમાં બીજો વિદ્યુત ભારિત ગોળો લાવો, બરોબર, પ્રેરણ થવાથી બળના મૂલ્ય વિદ્યુત બળના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી તેવું આ ઉદાહરણમાં સમજાવેલું છે. ફરીથી એકવાર આપણે આ ઉદાહરણ જોઈ લઈએ. બરાબર. આ ઉદાહરણની અંદર તમે જોઈ શકો છો કે ઉદાહરણ 1.5 નાયલોનની દોરી વડે બે વિદ્યુત ભારિત ગોળાઓ A અને B ને એકબીજાના સંપર્ક અવાહક સ્ટેન્ડ ઉપર લટકાવો, તેના સંપર્કમાં બે વિદ્યુત ભાર રહિત ગોળાઓ C અને D ને સંપર્કમાં લાવ્યા.
શરૂઆતમાં બંને ઉપર વિદ્યુતભાર Q1 Q2 હતો. બળ કેટલું થાય? Fe વિદ્યુત બળ Fe બરાબર K Q1 Q2 upon R². હવે આ બે ગોળાઓને એના સંપર્કમાં લાવો એટલે વિદ્યુતભાર અડધો થઈ જાય. ત્યારે વિદ્યુતભાર Q1 ડેશ Q2 ડેશ કીધો, જે પહેલા કરતા કેટલો થઈ ગયો? અડધો. Q1/2 અને Q2/2, અને અંતર પણ અડધું થઈ ગયું 5 સેન્ટીમીટર. એટલે R ડેશ બરાબર R/2. તો એની કિંમત Q1 Q2 ડેશની કિંમત આમાં મૂકી અને R ડેશની કિંમત આમાં મૂકીને વિસ્તરણ આપ્યું તો આ પદ છે એ સમીકરણ 1 જેવું જ થઈ ગયું. એટલે આના ઉપરથી કહી શકાય કે કોઈ પણ વિદ્યુત ભારિત ગોળાને બીજા કોઈ પણ વિદ્યુતભાર રહિત ગોળામાં સંપર્કમાં લાવતા પ્રેરણની ઘટના બને તો વિદ્યુતભારના મૂલ્યમાં કોઈ ફેરફાર થતો નથી. હવે આપણે સ્વાધ્યાયના 1.1, 1.2 અને 1.3 દાખલાઓ છે એ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ચર્ચા કરશું.